પેટ્રોલ ડીઝલના વધતા ભાવથી ત્રસ્ત સામાન્ય જનતા માટે સારા સમાચાર છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો થયો છે. સરકારે પેટ્રોલ ડીઝલ પર લાગતી બેઝિક એક્સાઇઝ ડ્યુટી પર પ્રતિ લીટરે 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે. બ્રાન્ડેડ અને નોન બ્રાન્ડેડ ઇંધણના ભાવ પર તેની સીધી અસર પડી છે. આજથી આ નવો ભાવ અમલી થઈ ગયો છે, જેને પગલે પેટ્રોલ અને ડીઝલમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો થયો છે. બેઝિક એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કરવાથી સરકારની વાર્ષિક આવકમાં 26,000 કરોડની ખોટ પડશે. કેન્દ્ર સરકારનું માનીએ તો આ નિર્ણયથી સામાન્ય જનતાને રાહત મળશે. ઉલ્લેખનીય છે કે પેટ્રોલ ડીઝલના વધતા ભાવને લઈને મોદી સરકારની આકરી ટીકા થઈ રહી હતી. જો કે પેટ્રોલ ડીઝલના ભાવમાં થયેલો આ ઘટાડો પણ આંશિક ઘટાડો છે. પેટ્રોલના ભાવમાં 2 રૂપિયાના ઘટાડા બાદ હવે 70ની આસપાસ આવી ગયા છે. જો કે સામાન્ય જનતાને 70 રૂપિયાના ભાવે પેટ્રોલ ખરીદવું સહેલું નથી. હજુ પણ વૈશ્વિક સ્તરે ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થવા છતાં સામાન્ય નાગરિકોને જે ભાવે પેટ્રોલ મળવું જોઈએ એ ભાવ નથી મળી રહ્યો. તો પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થયો છે. પેટ્રોલ પર સરકાર અત્યારે 21.48 રૂપિયા પ્રતિ લીટર એક્સાઇઝ ડ્યુટી લે છે, જ્યારે ડીઝલ પર 17.33 રૂપિયા પ્રતિ લીટર એક્સાઇઝ ડ્યુટી લે છે. વર્ષ 2014થી અત્યાર સુધી કેન્દ્ર સરકારે પેટ્રોલ પર એક્સાઇઝ ડ્યુટીમાં 126% વધારો કર્યો છે, જ્યારે ડીઝલ પર લાગતી એક્સાઇઝ ડ્યુટીમાં 374% વધારો કર્યો. એ જ કારણ છે કે થોડા સમય માટે ક્રૂડ ઓઇલની કિંમત ઘટવા છતાં સામાન્ય જનતાને તેનો લાભ ન મળી શક્યો અને સરકાર ક્રૂડ ઓઇલના ભાવ ઘટતા તેનો ભાવ લેવા એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરતી રહી. તો પેટ્રોલ ડીઝલના ભાવમાં જે રીતે ઘટાડો થયો છે, રોજબરોજ પેટ્રોલ ડીઝલના ભાવ વધતા હતા તેનાથી જનતા ત્રસ્ત હતી, હવે લોકો માટે સારા સમાચાર છે. તો આજ મામલે જાણકારી આપવા માટે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા વડોદરાથી માનુ ચાવડા, સાથે જ સુરતથી પ્રજ્ઞેશ વ્યાસ અને રાજકોટથી અનિરુદ્ધ નકુમ. સૌથી પહેલા તો માનુ આપને સવાલ કરીશું કે જે રીતે હવે લોકોને આંશિક રાહત થઈ છે, પેટ્રોલ ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો થયો છે, લોકોનો શું પ્રતિસાદ છે? જીલ, વડોદરાની વાત કરીએ તો 2.5 રૂપિયા પેટ્રોલ અને ડીઝલમાં ભાવ ઘટાડો થયો છે. સરકારે બેઝિક એક્સાઇઝ ડ્યુટીમાં જે ઘટાડો કર્યો છે એના કારણે આજે 2.5 રૂપિયા જેટલો ભાવ ઘટાડો નોંધાયો છે. ખાસ કરીને વડોદરામાં આજે પેટ્રોલના 69.70 રૂપિયા અને ડીઝલના 62.78 રૂપિયા ભાવ આજનો ભાવ છે. પેટ્રોલ અને ડીઝલમાં 2.5 રૂપિયાનો ઘટાડો થયો છે એટલે વાહન ચાલકોને આંશિક રીતે રાહત મળી છે. પરંતુ છેલ્લા 3 મહિનાથી જે રીતે સરકાર ભાવ સતત વધારી રહી હતી એ જોતાં વાહન ચાલકો પણ અત્યારે થોડીક નારાજગી દર્શાવી રહ્યા છે, કારણ કે હજુ માત્ર 2.5 રૂપિયા ભાવ ઘટ્યો છે. તેમ છતાં આપણે વાહન ચાલકો સાથે વાત કરીએ કે શું કહો છો સાહેબ, સરકારે 2.5 રૂપિયા ભાવ ઘટાડો કર્યો છે પેટ્રોલ અને ડીઝલમાં, શું કહો છો આ ભાવ ઘટાડા? એક વાત તો સારી છે કે આ જે ભાવ ઘટ્યો છે બરાબર, જે રાહદારીઓ છે એને રાહ મળી છે કે 2.5 રૂપિયા તો એમને થોડું લાભ મળે, પણ આનાથી કંઈ ના થાય. સરકાર કહે છે વિકાસ થયો છે, વિકાસ થયો છે, પણ 2.5 રૂપિયાથી વિકાસ, કોઈ 2.5 રૂપિયા ઓછા કરવાથી કોઈ દિવસ વિકાસ ના થાય આપણા ભારતનો. તો મારી સરકારની વિનંતી છે કે હજુ થોડું, પહેલાં 65 રૂપિયા હતું, 65થી લઈને છેલ્લા 3 મહિનાથી તો 10 રૂપિયા વધારીને 75 રૂપિયા કરીને, હવે ચૂંટણી આવી છે એના માટે એ લોકો હવે ખાલી 2.5 રૂપિયા ઓછું કરી રહ્યા છે, પણ રાહદારીઓને એનાથી કંઈ ફરક નહીં પડે. 2.5 રૂપિયાથી 2 મહિના પછી ઓટોમેટિકલી એ વધી તો જશે જ. તો મારે સરકારને વિનંતી છે કે હજુ થોડું 10-1 રૂપિયા ઉતારીને રાહદારીઓને સંતોષ પાવે. તો જે રીતે 2.5 રૂપિયા ભાવ ઘટ્યો છે પેટ્રોલ અને ડીઝલમાં, પરંતુ આ ચૂંટણીલક્ષી ભાવ ઘટાડો છે એવું વાહન ચાલકો સ્પષ્ટ માની રહ્યા છે અને હજુ આનાથી વધારે ભાવ ઘટાડો આપવો જોઈએ ને એના કારણે વાહન ચાલકોને ફાયદો થશે એવું વડોદરા
ચાલકો છે માની રહ્યા છે. જી બિલકુલ અનિરુદ્ધ, આપ જણાવું આ પહેલા કેટલી એક્સાઇઝ ડ્યુટી લેવાતી હતી અને હવે શું ફેરફાર કરાયા છે? અત્યારે જે પેટ્રોલ પંપ છે ત્યાં અત્યારે એટલો જે પ્રવાહ હોવો જોઈએ, જે પહેલાં એવું હતું કે ભાવ ઘટે તો લોકોની લાઈનો લાગતી હતી, પણ જે પ્રમાણે અત્યારે રોજના ભાવ વધે છે તે પ્રમાણે લોકોને એક આ રૂટિંગ થઈ ગયું છે. ત્યારે રાજકોટનો આજનો ભાવ જો જોવામાં આવે તો 69.86 છે અને ડીઝલનો ભાવ 62.91 છે. એટલે કે જે પ્રમાણે હા, પણ 100% રાહત મળી છે. જ્યારે આગામી દિવસોમાં દિવાળી આવી રહી છે, દિવાળીને હવે 15 દિવસની વાત છે, જ્યારે 15 તેવા ટાઈમે જ્યારે ભાવ ઘટતા ખાસ કરીને લોકો એક હાશકારાનો અનુભવ કર્યો કે જે પ્રમાણે પેટ્રોલ અને ડીઝલના ભાવો આસમાને પહોંચી ગયા હતા, પણ અત્યારે થોડા હશે રાજકોટની અંદર 2.25 રૂપિયા ભાવ ઘટાડો થયો છે. તેના કારણે એક લોકોએ હાશકારાનો અનુભવ કર્યો છે કે તેવા ટાણે કે અમારી દિવાળી સુધરશે, એટલા માટે કે જે પ્રમાણે ડીઝલના ભાવ વધતા હોય છે તેના કારણે દરેક ચીજ વસ્તુ મોંઘી બનતી હોય છે. 2 રૂપિયા તેનો ભાવ વધી જતો હોય છે, પણ એક ડીઝલના ભાવ 2.25 રૂપિયા જેવો સસ્તો સામાના કરીને જે ચીજ વસ્તુ મોંઘી થવાની છે તે નહીં થાય, એટલા માટે કે લોકોને દિવાળી ટાઈમે એક સરકારે રાહત આપી છે. જી જી ચોક્કસથી પ્રજ્ઞેશ વ્યાસ છે સુરતથી. પ્રજ્ઞેશ શું કહેશો, હાલ લોકોમાં કેવો માહોલ છે? પેટ્રોલ ડીઝલના ભાવ જે આસમાને રહેતા હવે 2 રૂપિયાનો ઘટાડો કરાયો છે, શું કહેવું છે લોકોનું? મનીષભાઈ જી બિલકુલ, જે પ્રમાણે જે ઘટાડો થયો છે, જે પ્રમાણે જે વાતો થતી હતી છેલ્લા સમયથી કે જે 7 રૂપિયા સુધીનો વધારો થયો છે તેના કારણે લોકો ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા કે મોંઘવારી કઈ દિશામાં જઈ રહી છે, ત્યારે અચાનક આ એક્સાઇઝ ડ્યુટીમાં જે 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે તેનાથી રાહત થઈ હતી. આપણી સાથે મનીષભાઈ ઉપસ્થિત છે, આપણે એમની સાથે વાત કરીશું કે કઈ રીતે વધારો થયો હતો અને ઘટાડાથી કેટલી રાહત થશે. જી મનીષભાઈ જણાવો. છેલ્લા 3 મહિના અંદર સરકારશ્રીમાંથી ડેલી કંપનીના અંદર જે ડેલી અપડેટ થતી હતી પ્રાઇઝમાં, એમાં 7 રૂપિયા કરતાં પણ ઉપરનો વધારો થયો હતો. એના કારણે લોકોને એમ લાગતું હતું કે આ લોકો કંપનીવાળાએ ભાવ વધાવ કર્યો. હમણાં અત્યારે સરકારશ્રી દ્વારા ભાવ હમણાં એક્સાઇઝ ડ્યુટી પોતાની ઓછી કરવામાં આવી, એનાથી 2 રૂપિયા 56 પૈસા પેટ્રોલમાં ઘટાડો ઓછો થયો અને ડીઝલમાં 2 રૂપિયા 51 પૈસા જેવા પ્રાઇઝમાં ઘટ આવી છે. એમાં આજનો સુરતનો ભાવ છે 69.91 રૂપિયા અને ડીઝલનો ભાવ છે 63 રૂપિયા. મનીષભાઈ, જે ક્રૂડનો ભાવ છે અત્યારે વધઘટ થઈ રહ્યો તેના કારણે લાગી રહ્યું છે કે હજી પણ પેટ્રોલના ભાવમાં કોઈ ઘટાડો આવશે? હજુ લગભગ 2 રૂપિયા 2 રૂપિયા જેવા હજુ ઘટવા જોઈએ, કારણ કે ભાવમાં હજુ ઓછો છે અને એની સામેનો જે એનો રિકવરી વધારે છે એની સામેનો. જી બિલકુલ, આ મનીષભાઈ હતા, જે મનીષભાઈ હતા કે જેમને જણાવ્યું કે જે પ્રમાણે વેરિએશન આવી રહ્યા છે તેમાં હજી પણ શક્યતા છે કે સરકાર જો થોડો ટેક્સ ઓછો કરે તો લોકોને વધારે રાહત મળી શકે એમ છે. જી બિલકુલ, આભાર આપ ત્રણેયનો જાણકારી આપવા માટે.